આજે આપણે ધોરણ 11 બાયોલોજીમાં ચેપ્ટર નંબર 8 થી શરૂઆત કરી. મિત્રો, શરૂઆતના ચેપ્ટર એટલા માટે લખી લીધા કે જે આ જે ચેપ્ટર છે 8, જે કોર્સ નામનો છે કે એ તમે ધોરણ 10 માં ભણી ગયા છો, એને આપણે બેઝિક થી આપણે અપર લેવલ એટલે કે આપણે તમને ડિટેલમાં જોવાનું છે, બરાબર. એટલા માટે ચેપ્ટર નંબર 8 કોર્સ વિશે આપણે શરૂઆત કરવાની છે. વાત કરીએ કોર્સ ની તો કે સજીવનો પાયામાં એટલે મિત્રો પાયામાં એટલે કેવું, તમને એક ઉદાહરણ સમજાવું કે કોઈ એક બિલ્ડિંગ છે તો એ બિલ્ડિંગને બનવા માટે એના પાયામાં શું હોય છે તો કે ઈંટ હોય છે. ઈંટ એક સરખી રીતે ગોઠવાઈને જ્યાં એની જગ્યા છે ત્યાં ગોઠવાઈને એ પોતે આખા બિલ્ડિંગની રચના કરે. તો કે બિલ્ડિંગના પાયાના એકમ તરીકે કયો હોય છે તો કે ઈંટ. તો એવી જ રીતે કોઈ પણ સજીવ, ચાહે વનસ્પતિ હોય અથવા તો પ્રાણી સજીવ હોય, બરોબર, એ બધામાં આપણને જોવા મળે છે પાયાનો એકમ તરીકે કોષ, બરોબર. હવે સજીવનો પાયાનો એકમ કીધું એટલે એમાં વાત કરીએ કે રચનાત્મક, એની આપણે વ્યાખ્યા આપીએ તો કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ એટલે કે કોષ. તો કે રચનાત્મકની આપણે વાત કરી લીધી કે બિલ્ડિંગ હોય એમાં મેઇન છે તો કે ઈંટ છે, એ જ રીતે સજીવના પાયામાં એની જે રચના થાય છે, બરોબર, તો એ રચનામાં કોષ મહત્વનો ભાગ ભજવે છે. હવે વાત કરીએ બીજી તો કે ક્રિયાત્મક એકમ. હજી તમને એક ઉદાહરણ આપું કે આપણે કોઈ પણ બેટરીથી ચાલતી કોઈ પણ રમકડું હોય, બરોબર, તો એમાં આપણે સેલ વાપરીએ છીએ. સેલને આપણે એ જ કહીએ છીએ કે એને કોષ, જેને આપણે વિદ્યુત કોષ તરીકે ઓળખીએ છીએ. જો એ વિદ્યુત કોષમાં એવી પ્રક્રિયાઓ થાય છે કે એમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય છે અને આપણે જે કોઈ પણ ઇલેક્ટ્રોનિક સાધન છે એ પોતે વર્ક કરે છે, એ જ રીતે આપણા શરીરમાં જે ક્રિયાત્મક એકમ તરીકે વાત કરીએ છીએ કે આપણા શરીરમાં ક્રિયાત્મક એકમ કોષ કેમ છે, તો કે શરીરમાં જે જૈવરાસાયણિક પ્રક્રિયાઓ થાય, બરોબર, એ કોષને જાળવવાની પ્રક્રિયા છે, કોષનું વિભાજન થશે, કોષમાં અલગ અલગ પ્રવૃત્તિઓ કરવાની હોય, બરોબર, કે જે જૈવરાસાયણિક પ્રક્રિયાઓ જે છે એ બધી આપણા શરીરમાં થાય છે. આપણામાં ચાલવાની જેમ કે અલગ અલગ સજીવની પ્રવૃત્તિઓ છે, એ ખોરાક મેળવે અથવા તો એની અંદર શરીરની અંદર જે કોઈ પણ કાર્ય થઈ રહ્યા છે, બરોબર, એ કાર્યનો એકમ કોણ, તો કે કોષ છે. મિત્રો, અહીંયા એક લાક્ષણિક આકૃતિ એવી છે કોષની. તમે લોકો હજી આપણે કોષની અંદર જે ડિટેલમાં ભણવાનું છે અને જે કોશિકાઓ વગેરે છે એના વિશે, પરંતુ અત્યારે તમને એક વાત કહી કે જે કોષની ફરતે આવેલી દિવાલ હોય આપણે કોષ દિવાલ કહીએ છીએ, બરાબર. હવે તમે ધોરણ 8 કે 9 માં ભણી ગયા છો કે ડુંગળીનો તમે માઇક્રોસ્કોપમાં ડુંગળીની છાલનો પ્રયોગ કરેલો કે જે તમને ખબર હતી કે ઈંટોની જેમ ગોઠવાયેલી હોય છે, તો એમાં તમને એક નાની એવી રચના જોવા મળતી છે જેને કોષની અંદરની કોષ કેન્દ્ર કહે છે. કોષ કેન્દ્રમાં આપણે જોવાનું છે અંદર શું આવેલું હોય છે તો કે ડીએનએ હોય છે, બરાબર, કે જે જનીની દ્રવ્ય તરીકે ઓળખાય છે, સજીવનું જનીની દ્રવ્ય તરીકે ડીએનએ તરીકે છે. પછી કોષની અંદર બીજી અલગ અલગ પ્રવાહી રહેલું હોય છે જેને આપણે કોષરસ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે મિત્રો. પછીની વાત છે કે સજીવની પ્રવૃત્તિઓ જેવી કે જીવરાસાયણિક પ્રક્રિયાઓ, સજીવની પ્રવૃત્તિઓ એટલે કેવી, તો કે ચાલવું, દોડવું, ટૂંકમાં આપણને એનર્જી પ્રોવાઈડ કરવાનું કામ કોણ કરશે, તો કે કોષ કરશે. કોષની અંદર એવી જીવરાસાયણિક પ્રક્રિયાઓ થાય છે કે જેને કારણે સજીવ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી શકે છે, બરાબર. પછી જીવરાસાયણિક પ્રક્રિયાઓ છે કે જેને કારણે આપણને એનર્જી પ્રોવાઈડ થાય છે, કે દરેક કોષમાંથી કોઈ પ્રકારે એનર્જી મળશે અને એ એનર્જી બધા કોષોની ભેગી થઈને આપણે કોઈ પણ કાર્ય કરી શકીએ. તો કે હૃદયના જે કોષ
જેમ કે આપણે અલગ અલગ તંત્રો આવે, જેમ કે પાચન તંત્ર છે, રુધિરાભિસરણ તંત્ર છે, આપણા શરીરમાં આવેલું ચેતાતંત્ર છે, આપણે જે મસલ્સ એટલે કે સ્નાયુઓનું કાર્ય કરે છે સ્નાયુ તંત્ર છે, બરાબર, એવા અલગ અલગ તંત્રોની રચના કરે. કોણ કરે છે? તો કે અંગ. અંગ છે એ અંગ તંત્રની રચના કરે છે. અને આ બધા અંગ તંત્રો ભેગા મળે એક પૂરતો એક સજીવ બનાવે છે, બરાબર. મિત્રો ખ્યાલ આવી ગયો? હવે તમને ખબર પડી ગઈ છે કે પાયાનો એકમ શા માટે કીધેલો છે, કે સજીવનો પાયાનો એકમ એટલા માટે કોષ કીધો છે કે કોષ બધા ભેગા થઈ પેશીની રચના કરે, પેશીઓ બધી ભેગી થઈ અંગની રચના કરશે, અંગ બધા રચના અંગ બધા ભેગા થશે, બરોબર. હવે તમને એક વાત કરું અંગતંત્રની કે પાચન તંત્રની વાત કરું તો એમાં કેટલા અંગો વપરાય છે? તો કે એક તો જઠર, અન્નનળી, મુખ, આંતરડા, બરાબર છે, નાનું આંતરડું અને મોટું આંતરડું, એ બધા અંગો ભેગા મળે એક અંગતંત્રની રચના, અને એ બધા તંત્રો ભેગા થઈ અને એક સંપૂર્ણ સજીવની રચના કરશે. ચાહે એ સજીવ કેવો હોય, વનસ્પતિ હોય અથવા તો પ્રાણી સજીવ હોય. કોષમાં અલગ અલગ બે પ્રકારના કોષ હોય છે. જો એક સજીવ જે છે જો એક જ કોષનો બનેલો હોય તો એને આપણે એક કોષી સજીવ કહીએ છીએ. એનું ઉદાહરણ છે આપણે અમીબા અને પેરામિશન, જે તમે ધોરણ 10 માં ભણી ગયા છો, બરોબર. આ વાત થઈ એક કોષી સજીવની. હવે ઘણા બધા કોષ ભેગા થશે અને સજીવની રચના કરશે, જેને આપણે બહુકોષી સજીવ કહીએ છીએ, બરોબર. હવે વાત કરીએ આપણે નીટ વિશે, બરોબર, કે નીટમાં અલગ અલગ કોષને કોની રચના કરી, ક્યારે કોષ શોધાણો, એની આપણે માહિતી થોડી નોટ કરેલો છે, બરોબર. વાત કરીએ છીએ કોષવાદ. કોષવાદ એટલે કે જે જે વૈજ્ઞાનિક હોય ભવિષ્યમાં અથવા તો ભૂતકાળમાં આપણને એક ફાળો આપેલો છે કોષ વિશે, જે સંશોધન અલગ અલગ થયેલા છે, એ ફાળાના અંતમાં આપણને અલગ અલગ ત્રણ વૈજ્ઞાનિકોના નામ આપણને આપેલા છે, જે તમારી ટેક્સ્ટબુકમાં નથી પાછું, બરોબર. નામ છે પેલું એન્ટોન વાન લ્યુઅન હોક, બરોબર. એન્ટોન વાન લ્યુઅન હોક છે, એને સૌ પ્રથમ એક જીવન કોષ જોયો. એક કોઈ પણ એક કોષ છે એ જીવન કોષ જોતો વ્યક્તિ કોણ? તો કે એન્ટોન વાન લ્યુઅન હોક, જે સૌ પ્રથમ એને કોષ જોયો. પરંતુ એને જે નામ ખબર નથી, એને એવું કોષ જોયો જીવન, બરોબર. હવે બીજો વૈજ્ઞાનિક છે રોબર્ટ હુક, બરોબર, કે જે રોબર્ટ હુક છે એને સૌ પ્રથમ કોષનું નામ આપ્યું, બરોબર. એને કોષ માઇક્રોસ્કોપમાં સૂક્ષ્મદર્શક યંત્રમાં એને જોયો. હવે તમને એની એક વાત કરી દઉં કે સૌ પ્રથમ એને બુજ એટલે કે ઓક નામનું વનસ્પતિ છે એ જે બુજ તરીકે ઓળખે છે એની છાલ આવે, બરોબર, એ છાલ એને માઇક્રોસ્કોપમાં જોઈ અને એમાં એને આપણે જ્યારે તમે ડુંગળીને છાલમાં જોયું તો એવી રીતે ઈંટોની દિવાલ જેવી રચના જોવા મળી હતી. એ સૌ પ્રથમ રોબર્ટ હુકે કોષ વિશે જોયું, જાણ્યું અને નામ આપ્યું કે કોષ. ઇંગ્લિશમાં આપણે વાત કરીએ છીએ સેલ તરીકે, બરોબર, કોષનું આપણને નામ આપ્યું છે. હવે ત્યાર પછી જોઈએ તો કે રોબર્ટ બ્રાઉન. હવે પછીના જે વર્ષો હતા એમાં કોષની અંદર વધારે ઊંડાણપૂર્વક સંશોધન થયું, બરોબર, કે જે રોબર્ટ બ્રાઉનને માઇક્રોસ્કોપમાં ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને કોષ કેન્દ્રની શોધ કરી, કે એની અંદર એક કેન્દ્ર જેવી રચના જોવા મળી, બરોબર, કે જેને આપણે અહીંયા વાત કરી છે કોષ કેન્દ્ર વિશે, બરોબર, કે જે આ કોષ કેન્દ્ર જોવા મળ્યું સૌ પ્રથમ રોબર્ટ બ્રાઉને કોષ કેન્દ્રની શોધ કરી તથા એને નામ આપ્યું, જેને આપણે ન્યુક્લિયસ તરીકે ઓળખીએ છીએ, બરોબર. પછી એને કેવું કહ્યું કે કોષ કેન્દ્ર લેખન એટલે કે એને અલગ અલગ કોષ રસમાં કોષની અંદર રહેલી કોશિકાઓ, બરાબર, કોશિકાઓનું અવલોકન કર્યું છે. એને જોયું કે અંદર કેવી કેવી પ્રકારની કોશિકાઓ આવે છે, જે કોશિકાઓ કઈ પ્રક્રિયાઓ કરે છે, જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ કરતી હોય છે કે જેને કારણે આપણને એનર્જી મળે છે. આ પછીના ચેપ્ટરમાં આપણે આગળ જોવાનું છે કે કેવી કેવી પ્રક્રિયાઓ થાય છે. જેમ કે હું કોશિકાઓનું નામ આપું કે તો કે હરિતકણ, વનસ્પતિમાં તો કે હરિતકણ આવશે, જે હરિતકણ પ્રકાશ સંશ્લેષણ કરવા માટે મદદ હોય છે. તમે ધોરણ 10 માં ભણી ગયા છો કે વનસ્પતિ છે એ પોતાનો ખોરાક જાતે બનાવે છે,
આપણે કણાભ સૂત્ર આવશે, રિબોસોમ સૂત્ર આવશે, લાઇસોસોમ આવશે, જેને આપણે આ આ ચક્રમાં અંદર ડિટેલમાં અભ્યાસ કરવાનો છે કે એ બધાની કાર્યક્ષમતા, એ બધાની રચના અને કોષ વિશે આપણે અલગ અલગ બે પ્રકારના જે પહેલાના કોષ હતા કે જેને આપણે આદિ કોષ, કેન્દ્રીય કોષ કહેતા, અને હવેના જે આપણે વાત કરીએ છીએ જેને આપણે સુકોષ, કેન્દ્રીય કોષ કહીએ, જેને આપણે આગળના લેક્ચરમાં આપણે જોઈશું. વાત કરી છે આપણે કોષ વિશે, ફરી વાર આપણે ફીડબેક લઈ રહ્યા કે રચનાત્મક અને ક્રિયાત્મક એકમ શરીરનો રચનાત્મક રચના કરવા માટે પાયાનો એકમ છે, પ્લસ શરીરમાં અલગ અલગ ક્રિયાઓ કરવા માટે એનો ક્રિયાત્મક એકમ છે. સજીવનો પાયાનો એકમ મેં તમને વાત કરેલી. પછી સજીવની પ્રવૃત્તિઓ, કેવી પ્રવૃત્તિઓ કે જે આપણે ચાલવું, બોલવું, કોઈ પણ વર્ક કરવું, એ બધાનો પાયામાં કોણ રહેલો છે? પછી તો કે અલગ અલગ બીજી ઘણી પ્રક્રિયાઓ આપણે જોવાની છે, ગ્લાયકોલાઇસિસ છે, ક્રેબ્સ સાયકલ છે, એ આપણે આગળ જોવાનું છે. પરંતુ એ બધી જે જીવરસાયણિક પ્રક્રિયાઓ જે છે એનો આધાર કોણ છે? તો કે કોષ ઉપર આધાર રાખે છે, બરોબર. હવે ખાલી સામાન્ય કોષ છે એ એટલી બધી ક્રિયાઓ કરે છે, તો એ બધા કોષો જે ભેગા થશે એ આપણે કોષની વિશે વાત કરી કે કોષ બધા ભેગા થઈને પેશીની રચના કરશે, પેશીઓ બધી ભેગી થઈ અંગની રચના કરશે, ત્યાર પછી અંગ જે છે એ અંગતંત્રની રચના કરશે, અને બધા અંગતંત્રો ભેગા થઈ એક સંપૂર્ણ સજીવની રચના કરશે, બરોબર. કોષમાં વિશે વાત કરી કે એન્ડોમાન હ્યુમન હોક જેને કહેવો, તો કે પ્રથમ જીવન કોષ જોયો છે. પછી તો કે રોબર્ટ હુક કે જેને કોષ જોયું અને નામ આપ્યું કે આને આપણે સેલ તરીકે ઓળખશો અથવા તો કોષ તરીકે ઓળખશો. હવે રોબર્ટ હુકે એવી રચના જોઈ છે કે જે આપણે જાણવાનું છે કે